તીર્થધામમાં પ્રસાદી રૂપે મળતી સુખડી જેવી જ નરમ સુખડી ઘરે આસાનીથી બનાવી શકાય તેવી સુખડીની રેસીપી ટિપ્સ અને ટ્રિક્સ સાથે ચલો જોઈએ. કઢાઈમાં સ્લો ફ્લેમ પર 1 કપ ઘી એડ કરો. તેમાં ધીમે ધીમે કરીને ઘઉંનો લોટ એડ કરતા જાઓ. મેં અહીંયા 2 કપ ઘઉંનો લોટ લીધો છે. એના હિસાબે થોડું ઘી જામેલું હતું એટલે મેં પહેલાં ઘી કઢાઈમાં લીધું છે. તમે ઘઉંનો લોટ કઢાઈમાં લઈ અને ધીરે ધીરે ઘી એડ કરતાં મિક્સ કરશો તો ઘીની માત્રા પણ ખૂબ જ ઓછી જોશે અને ઘઉંનો લોટ ઓછા ઘીમાં સરસ રીતે શેકાઈ જશે. માત્ર 10થી 15 મિનિટમાં જ સુખડી બનીને તૈયાર થઈ જશે. ઘઉંના લોટને કોન્સ્ટન્ટ હલાવતા રહો. મેં આ રીતે સુખડી બનાવશો તો સરસ નરમ સુખડી તૈયાર થશે. ઘઉંનો લોટ બ્રાઉન કલરનો સરસ શેકાઈ ગયો છે. હવે આમાં 2 ટેબલ સ્પૂન ફ્રેશ મલાઈ એડ કરી દઈશું જેથી કરીને સુખડી નરમ થશે. મલાઈ ઓપ્શનમાં છે, તમે એમનેમ પણ સુખડી બનાવી શકો છો. અને ત્યાં સુધી હું મીઠાઈમાં ફ્રેશ મલાઈનો ઉપયોગ કરું છું. ક્યારેક માવાનો ઉપયોગ કરવાનો હોય ત્યારે પણ માવાની અવેજીમાં ફ્રેશ મલાઈ એડ કરી દઉં છું. મલાઈથી મીઠાઈ નરમ બને છે. ના લોટમાં મલાઈ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને ઘઉંનો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે ગેસ બંધ કરી અને કઢાઈને નીચે ઉતારી લઈશું. તેમાં હવે ગોળ મિક્સ કરીશું. સૌથી ઇમ્પોર્ટન્ટ ટિપ્સ, કઢાઈને ગેસ પરથી નીચે ઉતારીને જ ગોળ મિક્સ કરવો. ચાલુ ગેસે ગોળ મિક્સ કરવાથી સુખડી ચવડ થશે. ગોળને હંમેશા સુધારીને કે ભૂકો કરીને જ એડ કરવો અને ગરમા ગરમ લોટમાં જ તેને મિક્સ કરવો જેથી કરીને સરખી રીતે મિક્સ થઈ જશે અને જરા પણ ગાંગડા નહીં રહે. આમાં તમે બદામ પણ એડ કરી શકો છો. બદામ ઓપ્શનમાં છે. લોટમાં ગોળ એડ કરતાં સતત સરખી રીતે હલાવવાનું છે અને મિક્સ કરવાનો છે જેથી કરીને ગોળ અને લોટ સરખી રીતે મિક્સ થઈ જશે. કઢાઈમાં ઘીથી ગ્રીસ કરી નાખો જેથી કરીને સુખડીનું મિશ્રણ ચોટશે નહીં અને સરસ ચોસલા પડશે. અને વાટકાથી સરખી રીતે પ્રેસ કરો જેથી કરીને મિશ્રણ એક સરખું પથરાઈ જાય. મિશ્રણ સરખી રીતે પથરાઈ ગયા પછી છરી કે તવેથાથી એક સરખા ચોસલા પાડી લો તો રેડી છે મવડીના તીર્થધામમાં પ્રસાદમાં મળતી સુખડી જેવી જ ઘરમાં બની શકે તેવી નરમ સુખડી.